વેલકમ ટુ શ્રીજીફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું શિયાળામાં રોગપ્રતિકારક શક્તિ વધારે એવું હેલ્ધી દૂધ, જે તમે શિયાળામાં જો અઠવાડિયું પીવો તો તમને શરીરના દુખાવા, માથાનો દુખાવો, અનિદ્રા, થાક આ બધામાં તો રાહત આપે જ છે, સાથે જ શરદી અને ખાંસીથી પણ બચાવે છે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ દૂધ બનાવવા માટે આપણે 1 ચમચી અસેડિયો લેવાનો છે, જેને હલીમ સીડ્સ પણ કહેતા હોય છે. આ તમને કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે અને આ નાના બ્રાઉન કલરના તલ હોય એના જેવું દેખાતું હોય છે. 1 ચમચી અસેડિયો લઈને એને 3 ચમચી જેટલા પાણીમાં 2 કલાક માટે પલાળીને રાખવાના. હવે જ્યારે આ અસેડિયાના બીજ આ રીતે પલળી જશે ત્યારે આ રીતનું આનું જેલી જેવું ટેક્સચર આવી જશે. જો સવારમાં તમારે આ દૂધ બનાવવું હોય તો તમે આને રાત્રે પણ પલાળીને રાખી શકો છો. આની સાથે 8 થી 10 કાજુ અને 8 થી 10 બદામ લીધી છે, જેને આ રીતે સમારીને તૈયાર રાખ્યું છે. હવે આને મિક્સરમાં લઈને અધકચરું દળીને તૈયાર કરી લઈશું. હવે આપણે એક વાસણમાં 500 ml દૂધ ગરમ થવા માટે મૂકીશું. અહીંયા તમે ફૂલ ફેટનું કે મલાઈ ઉતારેલું કોઈ પણ દૂધ લઈ શકો છો. દૂધને આપણે મીડિયમ ગેસ ઉપર ગરમ થવા દઈશું. દૂધ ગરમ થાય એટલે આપણે એને એકવાર હલાવી લઈશું અને હવે જે કાજુ અને બદામનો પાવડર કરીને રાખ્યો છે એ આમાં ઉમેરી દઈએ. આની ક્વોન્ટિટી પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. સાથે જ આપણે 2 થી 3 ચમચી જેટલી દળેલી સાકરનો પાવડર ઉમેરીશું. સાકરની તાસીર શિયાળામાં ગરમ હોય એટલે આ રીતનું જ્યારે હેલ્ધી ડ્રિંક કે વસાણું બનાવીએ ત્યારે સાકરનો ઉપયોગ કરીએ તે વધારે સારું રહે છે. આના બદલે ખાંડ ઉપયોગમાં લેવી હોય તો પણ લઈ શકાય અને ખજૂરનો પાવડર કે ખજૂરને પલાળીને આમાં ઉમેરવી હોય તો પણ ઉમેરી શકાય. આ બંને વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે તો આપણે જે અસેડિયો પલાળીને રાખ્યો છે એ આમાં ઉમેરી દઈશું. હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે દૂધને ઉકાળવાનું છે. દૂધ લગભગ 3-4 મિનિટ ઉકળે એ પછી આપણે આમાં થોડું કેસર ઉમેરીશું. કેસર ઉમેરવું કમ્પ્લીટલી ઓપ્શનલ છે, પણ શિયાળામાં તમે જેટલો કેસરનો ઉપયોગ કરો એ હેલ્થ માટે ખૂબ જ સારું રહે છે. સાથે જ આપણે આમાં થોડો ઇલાયચી જાયફળનો પાવડર ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. હજુ આપણે દૂધને મીડિયમ ફ્લેમ ઉપર લગભગ 2 થી 3 મિનિટ માટે ઉકાળીશું. છેલ્લે આપણે આમાં થોડા સમારેલા બદામ અને પિસ્તા ઉમેરીશું. કમ્પ્લીટલી ઓપ્શનલ છે, તમારે સમારેલું ડ્રાયફ્રૂટ ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. તો આ દૂધને 7 થી 8 મિનિટ ઉકાળ્યા પછી હવે ગેસ બંધ કરી દઈશું. જે દૂધ આપણે બનાવ્યું એને ગરમા ગરમ સર્વ કરવાનું છે. અત્યારે જે માપ લીધું એનાથી 3 વાટકી દૂધ બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ હેલ્ધી દૂધ બનાવીને જરૂર ટ્રાય કરજો. આઈ હોપ તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.